નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આજે આપણે ફરીથી વિડિયો લેક્ચરમાં મળી રહ્યા છે. આજે આપણે પાઠ 9 આપણી અર્થવ્યવસ્થા કે જેમાં કંઈક શીખવાના છે. તો બાળકો, આજના વિષય વસ્તુના જે મુદ્દા છે તેમાં પ્રાથમિક ક્ષેત્ર, દ્વિતીય ક્ષેત્ર અને સેવા ક્ષેત્ર આ ત્રણનો આપણે અભ્યાસ કરવાના છે. બાળકો, આમ તો આપણે પરિસ્થિતિને સમજીએ છીએ, કેમ કે કોર્સ લાંબો છે એટલે આપણે 9મા પાઠમાંથી આ 3 ટોપિક રાખ્યા છે. તો આપણે આ 3 પર આજે ચર્ચા કરીશું. તો પ્રાથમિક ક્ષેત્ર એટલે શું? તમને પ્રશ્ન થતો હશે ને? તો બાળકો, અહીં તમે ચિત્ર જોઈ શકો છો. શું છે આ? શેનું ચિત્ર છે? તો કે રૂપિયાની યાત્રાનું ચિત્ર છે, કે કઈ રીતે રૂપિયો, પૈસા જે છે એ કઈ રીતે એક સ્થળેથી બીજા સ્થળે જતા જાય, જે ઉત્પાદનની પ્રવૃત્તિને વેગ પણ આપે છે અને લોકોની જરૂરિયાતોને પણ સંતોષે છે. તમે અહીં ચિત્રમાં જોઈ શકો છો કે પહેલાં રૂપિયો બેંકમાંથી ખેડૂત લે છે, લોન લે છે, જેમાંથી અનાજ પકવે છે અને એ જ અનાજ બજારમાં વેચવા માટે મોકલે છે. તમે ટ્રેક્ટરમાં જોઈ શકો છો. અને એ જ અનાજ જ્યારે બજારમાં ક્યાં વેચાય છે? તો કે માર્કેટ યાર્ડ સુધી પહોંચે છે અને એને પૈસા મળે છે. એ વેચીને શું કમાય છે? પૈસા કમાય છે. અને એ પૈસાનો ઉપયોગ એ શેના માટે કરે છે? તો કે બજારમાં જઈને મીઠાઈઓ ખરીદે છે, પુસ્તકો ખરીદે છે. તો આમાં યુઝ થાય છે. અને બચેલા પૈસા પાછો એ ક્યાં જમા કરાવે છે? 7 નંબરમાં તમે જુઓ, બેંકમાં. એ જ પૈસા પાછો બેંકમાં એ જમા કરાવે છે. તો બાળકો, આ આપણી અર્થવ્યવસ્થામાં જે પૈસાની જે ગતિ છે એ કઈ રીતની છે એ દર્શાવ્યું છે. તો બાળકો, આપણે આ પાઠમાં 3 ટોપિક, પ્રાથમિક ક્ષેત્ર, દ્વિતીય ક્ષેત્ર અને સેવા ક્ષેત્ર જે શીખવાના છે. તો પહેલું છે પ્રાથમિક ક્ષેત્ર. આપણે કુદરત પાસેથી કેટલીક પેદાશો સીધી રીતે જ મેળવીને તેનો ઉપયોગમાં લઈએ છીએ ને? કુદરત આપણને આપે અને એ આપણે સીધો ઉપયોગમાં લઈએ, જેમ કે અનાજ છે, ફળો છે, કેટલીક વનસ્પતિઓ એના ઉદાહરણો છે. જંગલમાંથી લાકડું, ઔષધીય વનસ્પતિ, ગુંદર કે પછી લાખ, તેમજ પ્રાણીઓ આપણને દૂધ પણ આપે છે ને? દૂધ, માંસ, હાડકાં, ચામડું, આ બધું કોણ આપે છે આપણને? પ્રાણીઓ આપે છે. પણ આ બધા શું થયા? કુદરતી તત્વો છે જે આપણને કુદરતે આપ્યું છે. અનાજ, ફળો, વનસ્પતિ એ બધા કુદરતે આપ્યા છે. જળમાંથી આપણને શું મળે છે? માછલા મળે છે. એ જ રીતે આપણે કહીએ તો જમીનની સપાટીની નીચે શું દબાયેલું છે? તો કે ખનિજો એ પણ મેળવવામાં આવે છે. ટૂંકમાં કહીએ તો કે વન ક્ષેત્ર, કૃષિ ક્ષેત્ર, ખાણ ક્ષેત્ર, પશુપાલન ક્ષેત્ર, મત્સ્ય ક્ષેત્ર, આ બધા અલગ અલગ ક્ષેત્ર છે. ખોરાક અને ઔદ્યોગિક ઉત્પાદન માટે કાચો માલ પૂરો પાડે છે. કોણ પૂરો પાડે છે? તો આ બધા જેની આપણે હમણાં વાત કરી. જો તમે વન ક્ષેત્ર જોશો તો વનસ્પતિ આપણને જે જંગલોમાંથી એવી બાબતો છે કે જે આપણને ઉપયોગી છે, જેમ કે ઘણી ચીજવસ્તુઓમાં લાકડું એક તો જંગલમાંથી મળે છે ફર્નિચર માટે. ઔષધીય વનસ્પતિઓ છે કે જેના કારણે કેટલા રોગો મટાડવામાં આવે છે. ગુંદર, લાખ, આવી જરૂરિયાતની ચીજો મળે છે આપણને. તો વન ક્ષેત્ર, કૃષિ ક્ષેત્રમાંથી બી એવી ઘણી વસ્તુઓ છે કે જે આપણને કુદરતે મફતમાં આપી છે, જેનો સીધી રીતે ઉપયોગ કરી શકાય છે. તેમજ ખાણ ક્ષેત્ર છે. ખનિજો આપણને જે મળે છે તો એ પશુપાલન ક્ષેત્ર, મત્સ્ય ક્ષેત્ર કે જે મત્સ્યનો ખાવા માટે પણ ઉપયોગ કરવામાં આવે છે. માછલીઓ છે, બરાબર ને? તો એનો ખાવા માટે ઉપયોગ કરવામાં આવે છે. તો આ શું છે? પ્રાથમિક કક્ષાની છે, જે ખોરાક માટે અને ઔદ્યોગિક ઉત્પાદન માટેનો કાચો માલ બને છે. હવે એ જ જો માછલીઓ આપણે કહીએ તો કે વેચાણ અર્થે તો થાય જ છે, બરાબર છે? ખોરાકમાં તો ઉપયોગ સીધી થાય. પણ તમને ખબર છે કેટલીક દવાઓ બનાવવા માટે પણ આ માછલીઓનો ઉપયોગ કરવામાં આવે છે. તો એ શું થયું? કાચો માલ થયો. એ જ રીતે તમે બાળકો જોશો તો કે કપાસ એ પ્રાથમિક ક્ષેત્ર છે. જે ખેતી કરીએ છીએ, બરાબર, તો એમાં જે કપાસનો પાક લીધો છે તો એ પ્રાથમિક ક્ષેત્ર છે. હવે એ જ કપાસનો ઉપયોગ જો આપણે કહીએ કાપડ બનાવવામાં થાય તો એ શું થયું? સેકન્ડ ક્ષેત્ર થયું. ઔદ્યોગિક ઉત્પાદન માટે શું બન્યું હોય? કાચો માલ. જેમ કે શેરડી એ પ્રાથમિક ક્ષેત્ર છે, બરાબર ને? અને એનામાંથી ખાંડ કાઢી તો એ શું થયું?
દ્વિતીય ક્ષેત્ર કહેવાનો મતલબ કે કાચો માલ, ઉદ્યોગો માટેનો કાચો માલ એ પ્રાથમિક ક્ષેત્ર પૂરું પાડે છે. તો પ્રાથમિક ક્ષેત્ર શું શું પૂરું પાડે છે? ખોરાક અને ઉદ્યોગો માટે કાચો માલ પૂરો પાડે છે. તેથી અહીંયા પ્રાથમિક ક્ષેત્રની પ્રવૃત્તિ આપણે ઓળખી શકીએ કે કઈ કઈ પ્રાથમિક ક્ષેત્રમાં પ્રવૃત્તિ આવે. તો કે વન ક્ષેત્રની આવે, કૃષિ ક્ષેત્રની આવે, ખાણ ક્ષેત્ર, ખાણ એટલે ખનિજ પ્રવૃત્તિ, પશુપાલન ક્ષેત્ર, મત્સ્ય ક્ષેત્ર, આ બધી જ જે પ્રવૃત્તિ છે ને તો એ પ્રાથમિક ક્ષેત્રની થશે. હવે બાળકો આપણે વાત કરીશું દ્વિતીય ક્ષેત્રની, મેન્યુફેક્ચરિંગ સેક્ટર. ઘણી પ્રાથમિક પેદાશો એવી છે કે જેના પર પ્રક્રિયા કરીને તેની પેદાશોને ઉપયોગમાં લઈ શકાય છે. શું કરાય છે? તેને અન્ય ઉપયોગમાં લઈ શકાય છે. જેમ કે કપાસમાંથી સુતરાઉ કાપડ બને છે ને, તો એ શું થયું? પ્રાથમિક ક્ષેત્રની વસ્તુઓમાં કઈ થઈ? કપાસ. અને સુતરાઉ કાપડ એ દ્વિતીય ક્ષેત્રની થઈ, કેમ કે એ ઉદ્યોગમાં કપાસ પર પ્રોસિજર કરીને બનાવવામાં આવી છે. કપાસિયા તેલ, કપાસમાંથી બીજું શું મળે? કપાસિયા તેલ. શેરદી એ પ્રાથમિક ક્ષેત્ર છે. જ્યારે એમાંથી દ્વિતીય ક્ષેત્ર કયું બનશે? ગોળ અને ખાંડ. કેમ કે શેરદી પર પ્રક્રિયા કરીને ઉદ્યોગમાં લઈ ગયા ને, દ્વિતીય ક્ષેત્ર એટલે ઔદ્યોગિક સેક્ટર. તો કે ખાંડ અને ગોળ એ શું છે? શેરદીમાંથી ઉત્પાદિત કરવામાં આવેલ છે. એટલે પ્રાથમિક ક્ષેત્રમાં જે કાચો માલ જે બને છે એ શેરદી છે, એની ઉપર પ્રક્રિયા કરીને શું બને છે? ખાંડ અને ગોળ. તેમજ આપણે આગળ વાત કરીએ તો કે માટીમાંથી ઈંટો બનાવવામાં આવે છે. પછી આપણે આગળ વાત કરીએ યંત્ર સામગ્રી, માર્ગ પરિવહન તેમજ સંચારના સાધનો, વિદ્યુત સામગ્રી, તૈયાર વપરાશી વસ્તુઓ, આ બધાના ઉત્પાદનમાં શું રોકાયેલા છે? મોટા મોટા ઉદ્યોગો રોકાયેલા છે. સંરક્ષણ સામગ્રી, રંગ રસાયણો, કાપડ વગેરેનું ઉત્પાદન કરતા એકમો વગેરેનો સમાવેશ, આ બધાનો સમાવેશ શેમાં થાય? દ્વિતીય ક્ષેત્રમાં થાય છે. તો આપણે એને ઔદ્યોગિક ક્ષેત્ર પણ કહી શકીએ ને બાળકો, કે જે પ્રથમ ક્ષેત્ર દ્વારા તૈયાર કરેલી વસ્તુ છે એને આપણે શેમાં ઉપયોગ કરી શકીએ? એની ઉપર પ્રવૃત્તિ કરીને શેમાં ઉપયોગ કરી શકીએ? ઉદ્યોગોમાં, જેમાંથી કંઈક પ્રોડક્ટ બનાવવામાં આવે છે. તો આ ઔદ્યોગિક સેક્ટર થયું. ત્યારબાદ બાળકો હવે આપણે વાત કરવાના છે સેવા ક્ષેત્રની. તો કે પ્રાથમિક અને દ્વિતીય ક્ષેત્ર દ્વારા ઉત્પાદિત, પ્રાથમિક એટલે જે સીધું કુદરત પાસેથી મળેલું છે, અને દ્વિતીય ક્ષેત્ર એટલે પ્રાથમિક ક્ષેત્રની વસ્તુ પર પ્રોસિજર કરીને બનાવેલ વસ્તુ. તો પ્રાથમિક અને દ્વિતીય ક્ષેત્ર દ્વારા ઉત્પાદિત વસ્તુઓનો જથ્થો મોટા વેપારીઓ સુધી પહોંચાડવા માટે શેનો ઉપયોગ થાય છે? ટ્રકોનો, ટ્રેનોનો, એટલે કે પરિવહનની જરૂર પડે છે. પરિવહન કરવાની જરૂર પડે ને, તો ઉત્પાદન અને વેપારમાં સહકાર સાધવા માટે ટેલિફોન, પત્રાચાર, બેંકો પાસેથી શું મળે આપણને? વ્યાજે રૂપિયા એ લેવાની જરૂર પડે ક્યારેક. ટૂંકમાં કહીએ તો કે વ્યાપાર, સંચાર તેમજ માર્ગ પરિવહન છે. હવાઈ માર્ગ પરિવહનમાં કયા આવશે? હવાઈ આવશે, દરિયાઈ માર્ગ આવશે, રસ્તા આવશે, ટ્રેન આવશે. તો એ બધું. ત્યાર પછી આગળ આપણે વાત કરીએ તો શિક્ષણ અને આરોગ્ય એ પણ સેવા ક્ષેત્રમાં આવે છે. ત્યાર પછી બેન્કિંગ, વીમા કંપની, પ્રવાસ, મનોરંજન, ગેસ, વીજળી, આ બધી શું છે? સેવા છે એક પ્રકારની. કઈ ફરી એકવાર જોઈએ. ટેલિફોન, પત્રાચાર, બેન્કો, સંદેશા વ્યવહાર, વાહન વ્યવહાર, માર્ગ પરિવહન માટેના પણ આ બધા સાધનો, આ જે વીમા કંપનીઓ છે, વીજળીની સેવા, ગેસ, આ બધું જે છે એક સેવા છે. તો આ કામગીરીનો સમાવેશ સેવા ક્ષેત્રમાં થાય છે. બાળકો વર્તમાન સમયમાં જો આપણે કહીએ તો બીજી એક્સ્ટ્રા કંઈક સેવા આવી છે, તો કે ઇન્ટરનેટ, એટીએમ, બૂટ કોલ સેન્ટર, સોફ્ટવેર કંપની, આ બધી સેવાઓ મહત્ત્વની સેવાઓ જે આજે શરૂ થઈ ચૂકી છે. તો એ પણ સેવા ક્ષેત્રમાં સામેલ થાય છે. બાળકો અહીંયા ખાસ યાદ રાખવાનું કે પ્રાથમિક અને દ્વિતીય ક્ષેત્રની વસ્તુ જે વેપારી સુધી પહોંચાડવા માટે જેનો ઉપયોગ થાય તો એ સેવા ક્ષેત્ર છે. બરાબર? એટલે સંદેશા વ્યવહાર, વાહન વ્યવહાર, બેન્કો, વીમા કંપની, ગેસ, વીજળી, જે બધાનો સમાવેશ સેવા ક્ષેત્રમાં કરવામાં આવે છે. તો તમે અહીં સમજી શકો છો કે સેવા ક્ષેત્રમાં કયા સામેલ છે. તો યાદ રાખવાનું, પ્રાથમિક ક્ષેત્ર
જે સીધું ઉપયોગમાં લઈ શકાય, જે કોના દ્વારા અપાય છે? કુદરત દ્વારા અપાય છે, જે સીધું ઉપયોગમાં લઈ શકાય, જેમાં વન ક્ષેત્ર, કૃષિ ક્ષેત્ર, ખાંડ ક્ષેત્ર, પશુપાલન ક્ષેત્ર અને મત્સ્ય ક્ષેત્ર. તો આ બધા જ આપણે કહીએ તો કે ખોરાક અને ઔદ્યોગિક ઉત્પાદનનો કાચો માલ એ પૂરો પાડે છે. દ્વિતીય ક્ષેત્રમાં તમારે યાદ રાખવાનું કે પ્રાથમિક ક્ષેત્રની વસ્તુ પર પ્રક્રિયા કરીને કંઈક નવી પેદાશ બનાવી શકાય, તો એ તૃતીય ક્ષેત્રની પ્રવૃત્તિ છે. જેમ કે કપાસ, તો એમાંથી સુતરાઉ કાપડ બી બને, કપાસિયા તેલ બી મળે. તો કપાસ એ પ્રાથમિક ક્ષેત્રની થશે અને સુતરાઉ કાપડ એ તૃતીય ક્ષેત્રની, એટલે કે ઔદ્યોગિક સેક્ટર કહીએ આપણે. તે જ રીતે શેરડી, તો તેમાંથી ખાંડ અને ગોળ. અને સેવા ક્ષેત્રમાં તમારે યાદ રાખવાનું છે સંદેશા વ્યવહાર, વાહન વ્યવહાર, વીજળી, ગેસ, બરાબર. આ બધા તમારે યાદ રાખવાના છે. બેન્કિંગ, આરોગ્ય પણ, શિક્ષણ પણ. અને બાળકો, આજની વર્તમાન સમયની આપણે ટેકનોલોજી સાથે આગળ વધવાવાળા છે, તો વર્તમાન સમયની પણ કેટલીક સેવાઓ છે જેના આપણે યાદ રાખવાની છે. તો ઇન્ટરનેટ, એટીએમ. આજે તો ભાઈ એટીએમ ઠેર ઠેર છે. અરે તો મોબાઈલથી લોકો પે કરે છે હવે તો પૈસા. બૂટ કોલ સેન્ટર, સોફ્ટવેર કંપનીઓ, આ બધી એક મહત્ત્વની સેવાઓ છે. તો બાળકો, અહીં તમે સમજી શકો છો કે આપણી અર્થવ્યવસ્થા જે મજબૂત બને એ માટે પ્રાથમિક ક્ષેત્ર, દ્વિતીય ક્ષેત્ર અને સેવા ક્ષેત્ર મહત્ત્વપૂર્ણ યોગદાન આપી રહ્યું છે. તો બાળકો, આપણે પાઠ 9માં આ 3 ટોપિકની જ વાત કરવાના હતા. તો બાળકો, આજે શીખ્યા એમાં તમને થોડી મજા તો આવી હશે ને? તો આજે આપણે અહીં સુધી રાખીએ અને હવે પછીના તાસમાં જ્યારે આપણે મળવાના છે ને, ત્યારે એક સરસ મજાનો ટોપિક શીખવાના છે. મહાત્માના માર્ગ પર 2 અને દાંડી કૂચ. આપણે ગાંધીજીને શીખવાના છે, બરાબર. તો બાળકો, આજે આપણે અહીં સુધી રાખીએ અને હવે પછીના તાસમાં જ્યારે મળીએ ત્યારે આપણે આગળનું શીખીશું. તો આજે આપણે અહીં સુધી રાખીએ.